स्टूडेंट गुड मॉर्निंग स्टैंडर्ड आई सब्जेक्ट गुजराती लेसन नंबर 4 रविशंकर महाराज सुनाम छे रविशंकर महाराज एना कवि छे धीरूभाई परिख कौन छे धीरूभाई परिख एमनो जन्म 31/8/1933 मा थयो हतो धीरूभाई ईश्वरलाल परिख नो जन्म विरम गांव मा थयो क्या थयो तो विरम गांव जुदी जुदी शिक्षण संस्थाओं में तेमणे भाषा साहित्यना विद्वान अध्यापक तरीके पोतानी सेवाओ आपी छे कोने धीरूभाई परिख कविता विवेचन अनुवाद तेमज संपादन एमना रसोना क्षेत्र छे कुमार तेमज कवि लोक जेवा प्रतिष्ठित सामायिकोना तेओ तंत्री छे छप्पा संग्रह अंक 25 तेमना हाइकू संग्रह आज्ञा पण एमना नोंधपात्र प्रकाशो छे आ जे पाठना अंदर विद्यार्थी मित्रों ए एवं कहेवा मांगे छे के प्रस्तुत जे कृति द्वारा लेखक रविशंकर महाराज ना जीवन कार्य ने सरळती शैली में रजू कर्यु छे महाराज सादगी अने सेवाना अनेक प्रसंगों अपना जीवन माटे एमने कया कया प्रसंगों अहीं रजू कर्या छे ए अपने ना लेसन में जोवा मळे छे लेसन स्टार्ट महाराज अने वळी सेवक नाम महाराज उधर महाराज कोई सेवा करे ना करे पण आना अंदर महाराज नाम कोई सेवक महाराज एटले मोटो राजा तरीके आपणे गणी महाराज एटले तो मोटो राजा मोटो राजा तो सेवा करावे अने सेवा करे हाँ पर आ महाराज तो राज विनाना महाराज राजपाट नहीं नवाई लागे छे ने के राज विनाना तो भाई महाराज होय राजपाट वगैरह महाराज होय हाँ आ नवाई प्रमाणे तेवी पर खरी बात छे लोकोना हृदय ऊपर जेमनी सत्ता चाले जेमनी सत्ता चाले हृदय पर सत्ता चाली एटले के सेवा द्वारा लोकोना दिल जीती लेवा एवा आ महाराज आ महाराज ने तमे नथी ओळखता लो तो हूँ तमने एमनु नाम कहू एमनु नाम रविशंकर व्यास व्यास एक अटक छे ब्राह्मण जात हजी ओळखल ना पड़ी मित्रों रविशंकर व्यास व्यास ये अटक छे नाम अंजाणी लागे छे अरे एज एमनु खरु नाम छे आ एमनु साचु नाम छे अने व्यास एज एमनी साची अटक छे आ तो एमनी लोक इतना कार्यो थी एमनी निस्वार्थ निस्वार्थ एटले स्वार्थ विनानी प्रवृत्तिओ थी लोकोए एमने महाराज नु बिरुद बिरुद एटले कदरु बिरुद एटले एम के कुळनी ओळख आप्यु छे आम ए महाराज तरीके प्रसिद्ध है आ महाराज एटले गुजरात ना मुख सेवक एटले चुपचाप सेवा करना रविशंकर महाराज लोको एमने रविशंकर दादा पण कहता रविशंकर महाराज पण कहता विद्यार्थी मित्रों अने दादा पण एमनु नाम हतु एमने घणा एवा सेवा करी छे एम के रविशंकर महाराज नो जन्म 1740 यानी के 1940 ना महा महीना वद वद एटले अंधार 14 ना दिवसे एटले के महाशिवरात्रि ना रोज थयो ईस्वी सन 1884 नी फेब्रुआरी नी महीना नी 25मी तारीखे खेड़ा जिला नु रडू गामे जन्मेला रविशंकर नु पिताशी नु नाम शिवरामबाई अने मातृश्री नु नाम नाथीबा एना पप्पा नाम शुं हतुं शिवरामबाई अने माता नु नाम हतुं नाथीबा पिताजी सपासेथी जीवन में सारी टेवो केळवानुं अने माता पासेथी खूब चावी चावी ने खावानी आरोग्यनी चावीनुं शिक्षण ए बालपणथी पाम्या हता बालपणथी एमनो स्वभाव साहसी आम अने निडर निडर एटले के भय वगरनो हतो कोनो रविशंकर महाराज आ बधा एमना जे आ क्यांथी मळेला एमना जे बधा आ एमना मां बापथी द्वारथी मळेला छे एमना विचारो बिन दुखी
પ્રત્યેની એમની લાગણી વાળું રહ્યું, પણ એમને બાળપણથી જ ગળ્યું હતું. બાળપણથી જ એ ઘરના નાના મોટા કામમાં મદદ કરતા હતા. ખેતીનું પ્રત્યેક કામ એ શીખી ગયા ને ઓસ્તી એ કામોમાં જોતરાઈ પણ જતા, જોતરાઈ જતા એટલે કે કામમાં લાગી જતા. કોઈ પણ કામમાં એમને શરમ, સંકોચ અને નાનક નાનક એટલે કે હલકા પણ રવિશંકર મહારાજને કોઈ કામમાં નાનું લાગે તે, અને નાનું કે મોટું કોઈ પણ કામ તેમને મને મહિમાવંતુ એટલે ગૌરવ વાળું લાગતું હતું. કોને? રવિશંકર મહારાજ. મોટા થયા પછી પણ એમને કામ કરવાની વૃત્તિ છોડી નહીં. જે નાનપણમાં સંસ્કાર મળેલા હતા એ સંસ્કાર એમને મોટા થઈને પણ એમને એના એ જ રાખ્યા. એમના કોઈ વિચારો ચેન્જ થયા નહીં. કોના? રવિશંકર મહારાજના. હા, એમની કામની દિશા બદલાઈ. મહાત્મા ગાંધીજીના પરિચયમાં આવ્યા પછી એમણે અનેક કામો ઉપાડી લીધા. જયારે દેશ આઝાદ થયો, આપણો દેશ કોને આઝાદ કરાવ્યો? ગાંધીજી. અને ગાંધીજીના વિચારોમાં એ ખોવાઈ ગયા, એમની સાથે જ રહેતા, એમના વિચારો જ એનું અનુસરણ કરતા. કોણ? રવિશંકર મહારાજ. એમણે ગાંધીજી તો કહેલું તો કરું, હવે એ જે કામ ઉપાડે એટલે જે હાથમાં કામ લે તે દિલ દઈ જોડાઈ જાય. દિલ દઈ, દિલ દઈ એટલે કે ખૂબ ઉત્સાહથી ધગસથી કામ કરતા. મહાત્મા ગાંધીજી કહેલું, કહેલ પણ કરું કે બસ મહારાજની આ જ ખૂબી છે, તેમને જે કામ સોંપો તેમાં એ પોતાનો આત્મા રેડી દે. આત્મા રેડી દેવો એટલે કે પૂરેપૂરો લગનથી કામ કરો, અને એથી જ એમનું કામ ઝળકે છે, આમ પ્રકાશે છે, અને તેથી વધુ સારી અસર પડે છે. ગાંધીજી સાથેનો પરિચય પછી એમણે ભારતની આઝાદીની લડતમાં ઝંપલાયું. યજમાન વૃત્તિનો ધંધો છોડો. યજમાન વૃત્તિ એટલે કે બ્રાહ્મણ તો હતા જ, એટલે લોકોના જ પેલા જે જન્મોત્રી આ તે દેખતા, એ બધું છોડી દીધું. એમણે ધાર્મિક કાર્ય બધા છોડી દીધા, અને બિલાયતી કપડા છોડ્યા એટલે કે જે યુનિફોર્મ સારો એમ એ પણ છોડી દીધું. એમ બિલાયતી એટલે કે જે આમ જે ફેશન વાળા કપડા છોડી દીધા, અને ઘર બધું છોડીને રાષ્ટ્રના દેશના કામમાં લાગી ગયા. ચરખો એટલે કે સૂતર કાઢવાનું સાધન ચલાવી ખાદીના વસ્ત્રો પહેરવા. ગાંધીજી સાથે રહેતા એટલે ગાંધીજી કેવા હતા એ રીતે એમનું જીવન ચરિત્ર હતું. સાદું ખાવું પીવું અને સાદાઈથી રહેવું હવે એમનો જીવન મંત્ર બની ગયો. જીવન મંત્ર એટલે જીવનનો સિદ્ધાંત. ધીમે ધીમે રાજકીય પ્રવૃત્તિને સ્થાને લોક પ્રવૃત્તિ એમના જીવનમાં પ્રવેશ કર્યો. પછી તો એ જ પ્રવૃત્તિ મુખ્ય બની ગઈ. લોક સેવા ક્ષેત્રે એમણે પ્રથમ પ્રકરણ માણેલા, પ્રથમ પ્રકરણ માણવા યાની કે શરૂઆત કરી. ઈસવીસન 1911 માં વડોદરામાં તેઓ શ્રી ફતેહસિંહ રાવ અનાથ આશ્રમમાં 2-3 છોકરાઓને દાખલ કરાવવા ગયા હતા. અનાથ એટલે કોને? અનાથ આશ્રમ હોય ને કે જે લોકોને કોઈ ઉપર ના હોય, એમની દેખરેખ રાખનાર, એને કહેવાય અનાથ. અનાથ આશ્રમમાં વડાએ રવિશંકરનો ફાળો ઉઘરાવવા કહ્યું. ત્યાં એ કામ એમને પડે સાવ નવું જ હતું. જેને અનાથ કોને કહેવાય કે જે પાલન પોષણ ના કરે એવા, પણ એમને આ કામ માંથી ઉપાડી લીધું એટલે જવાબદારી લઈ લીધી. ઘેર ઘેર ફરીને એમને એ આશ્રમ માટે ઠીક ઠીક રકમ એકઠી કરી. કોના? આશ્રમના બાળકો માટે. ત્યાર પછી ધીમે ધીમે એમણે આવો જ કામમાં પોતાની જાતને જોતરવાડી. પોતાના કામમાં જાતે જોતરવાડે કે પોતે કામમાં લાગી જાઓ. એક વાર પેટલાથી થોડે દૂર આવેલા જોગણ ગામમાં એમને જવાનું થયું. એમને જોયું તો ત્યાં નરી ગંદકી ને ગંદકી, કામમાં ઢેર ઢેર ગરીબાઈ અને ડોક્યું કરે. ગરીબાઈ ડોક્યું કરવું એટલે કે પુષ્કળ ગરીબાઈ હોવી, અને ગંદકીથી એમનું દિલ દ્રવી ઉઠ્યું. દિલ દ્રવી ઉઠ્યું એટલે કે ખૂબ દુઃખ થયું. અહીં ખૂબ ભૂષણ દુઃખ ખૂબ એટલે ખરાબ તત્વ કરવાના એમને મનસુબો કર્યો. મનસુબો એટલે કે વિચાર નિશ્ચય કર્યો. આજુબાજુના ગામોમાં પણ એક પરિસ્થિતિ હતી. મહારાજ તો ગામડે ગામડે ફરવા લાગ્યા. દિવસમાં એક વાર બપોરે કોઈ ગામમાંથી થોડા દાળ ચોખા મેળવીને ખીચડી રાંધી ખાય, અને પછી એમની યાત્રા શરૂ થાય. પાણી પીવા માટે સાથે દોરી અને લોટો રાખે. ગામની ભાગો ભાગો અને પાદર પ્રથમ નાહી ધો
જોઈ લે પછી એ ગામમાં પ્રવેશે આ યાત્રામાં બે ત્રણ વખત દોરી દોરી ખોવાઈ ગઈ આથી એમણે દોરી સાથે અમકે રાખવાનું માડી વાળ્યું હવે એમણે એવો નિયમ લીધો કે બપોરે જમ્યા પછી પાણી પીવું પછી 24 કલાક સુધી પાણી પીવું નહીં આમ ઓછામાં ઓછી જરૂરિયાત પડે એમની સેવા આરંભી દીધી આ બધા રવિશંકરના મહારાજો મેં તમને જોડાયા લેસન આપણે અડધું જોયું છે અને નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી આનું આ જ લેસન આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો